કેમ છો બધા? તો આજે આપણે કરવાનું છે પ્રકરણ 1 ગણનું લેક્ચર 1 છે. તો આજે આપણે સ્વાધ્યાય 1.1 ની પહેલાની બધી ડેફિનેશનો છે એ કરીશું. તો જોઈએ એમાં સૌથી પહેલા તો ચેપ્ટર સ્ટાર્ટ થાય છે ગણથી. તો ગણની વ્યાખ્યા જોતું જોઈએ કે ગણ એટલે શું? તો ગણ એ સુવ્યાખ્યાયિત વસ્તુઓનો સમૂહ, એને કહેવાય ગણ. હવે ગણને ઇંગ્લિશમાં કહીશું આપણે સેટ. હવે તમને ખબર જ હશે કે આપણે જ્વેલરીનો સેટ લેવા જઈએ તો એમાં આગળ સોનામાં કે હીરામાં કે એ રીતે વસ્તુ આપણને આપેલી હોય છે. અમુક 4-5 વસ્તુઓ ભેગી કરીને એનો એક સેટ બનાવેલો હોય છે. તો એ રીતે જે વસ્તુ આપણને ગોઠવવામાં આવી હોય એને કહેવાય સેટ. અહીંયા આગળ તમને એક્ઝામ્પલ આપેલા છે કે 10 થી નાની અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓ 1, 3, 5, 7 અને 9, આને કહેવાય સેટ. ભારતની નદીઓ, એને કહેવાય સેટ. અંગ્રેજી મૂળાક્ષરોના સ્વરો એટલે A, E, I, O, U, એને કહેવાય ગણ. વિવિધ પ્રકારના ત્રિકોણો, તો એને પણ કહેવાય ગણ. 210 ના અવિભાજ્ય અવયવો એટલે કે 3, 2, 3, 5 અને 7, એને કહેવાય ગણ. સમીકરણ આપેલું છે અહીંયા આગળ x² - 5x + 6 = 0 ના ઉકેલને કહેવાય ગણ. તો અહીંયા આગળ x થઈ જશે આપણો 2 અને 3, આને કહેવાય ગણ. પણ ગણ ક્યારે ના કહેવાય? જ્યારે આપણને કોઈ એવું વસ્તુ આપેલું હોય એક્ઝામ્પલમાં કે જેમાંથી વ્યક્તિ ગણના જે સભ્યો હોય તે બદલાતા હોય. દાખલા તરીકે જોઈએ કે 11 દુનિયાના સારા ક્રિકેટરો. તો અહીંયા આગળ આપેલું છે કે દુનિયાના સારા 11 ક્રિકેટરો. હવે આપણે એક વ્યક્તિને પૂછીશું તો 11 નામ બીજા આવશે અને બીજાને પૂછીશું તો એના નામ અલગ આવશે. તો આને આપણે સેટ કહેવાય નહીં, એટલે આને આપણે ગણ કહીશું નહીં. નેક્સ્ટ આપણને આપેલું છે અહીંયા આગળ કયા કયા ગણ આપેલા છે જે મોટા ગણ છે તે કયા કયા છે. તો અહીંયા આપેલું છે n એ પ્રાકૃતિક સંખ્યાનો ગણ છે, જેમાં પ્રાકૃતિક બધી સંખ્યાઓ આવી જશે. પૂર્ણાંક સંખ્યાઓનો ગણ છે. સમય સંખ્યાનો ગણ છે q. વાસ્તવિક સંખ્યાનો ગણ છે r. z+ એટલે ધન પૂર્ણાંક સંખ્યાઓનો ગણ છે. q+ છે ધન સમય સંખ્યાનો ગણ છે. r+ છે અને ધન વાસ્તવિક સંખ્યાનો ગણ અહીંયા આગળ આપણને આપેલો છે. આ તો બહુ સિમ્પલ જ હતું. હવે ગણ માટે કેટલાક મુદ્દાઓ જે ખાલી આપણને ધ્યાનમાં રાખવા માટે આપેલા છે. તો આપેલું છે પહેલું કે ગણની વસ્તુઓ, ઘટકો અને સભ્યો એમાંથી આપણે કોઈ બી કહીને આપણે એને બોલાવી શકીએ કે લખી શકીએ. હવે ગણને કેપિટલ અક્ષર A, B, C અથવા તો XYZ વગેરેમાંથી કોઈ પણ લઈને લખી શકીએ. જોઈએ કે આપણે એક સેટ લખીએ તો A કરીને આપણે લખીએ તો એને મોટા અક્ષરમાં લખાય અને એના સભ્યો જે હોય એને નાની ABCDમાં A, B, C, X, Y, Z માં આપણે લખી શકીએ. બરાબર છે. નેક્સ્ટ આપણને આપેલું છે બિલોંગ્સ ટુ. અહીંયા આપેલું છે જો સ્મોલ a એ કેપિટલ A નો ઘટક હોય તો એને કહેવાય સ્મોલ a બિલોંગ્સ ટુ કેપિટલ A. એને લખાય કઈ રીતે? સ્મોલ a બિલોંગ્સ ટુ કેપિટલ A. અને જો અહીંયા આગળ બીજો એક B આપેલો હોય જે ગણ એનો સભ્ય ના હોય તો એને કઈ રીતે લખાય? B does not belongs to A. હવે એક એનું એક્ઝામ્પલ જોઈએ આપણે કે અહીંયા આગળ તમને A આપેલો છે, ગણ આપેલો છે 1, 2, 3, 4 and 5. હવે અહીંયા આગળ તમને સ્મોલ a આપેલો છે 3 અને સ્મોલ b આપેલો છે તમને 6.
બરાબર છે. તો અહીંયા તમે જોશો કે સ્મોલ એ કેપિટલ એનું સભ્ય છે. તો સ્મોલ એ બિલોંગ્સ ટુ કેપિટલ એ. અહીંયા તમે જોશો કે 6 એમાં નથી, તો આપણે લખી શકીએ કે સ્મોલ બી ડઝ નોટ બિલોંગ્સ ટુ કેપિટલ એ. નેક્સ્ટ આપણને આપેલું છે ગણને લખવાની બે રીત છે. સૌથી પહેલી રીત તો છે યાદીની રીત અને બીજી રીત છે ગુણધર્મની રીત. હવે યાદીની રીત એટલે જેને આપણે છગડીયા કૌંસમાં આપણને જે ઘટકો મળ્યા એને આપણે છગડીયા કૌંસમાં સાદી રીતે લખી શકીએ, એને કહેવાય યાદીની રીત. અહીંયા આગળ એક્ઝામ્પલ આપેલું છે કે જેના વડે 42 વિભાજ્ય છે તેવી પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ. તો અહીંયા એ બધા ઘટકો લખેલા છે કે જેના વડે 42 વિભાજ્ય છે. અને અહીંયા આગળ નોંધ આપેલી છે કે તેમાં ક્રમનો નિયમ હોતો નથી, એટલે કે 1 3 2 લખો કે 1 2 3 લખો, કોઈ ફરક પડે નહીં. આડાવડી પણ તમે લખી શકો. બીજું એક એક્ઝામ્પલ આપેલું છે કે અંગ્રેજી મૂળાક્ષરોના સ્વરનો ગણ એટલે કે AEIOU. ત્રીજું એક્ઝામ્પલ આપેલું છે અયુગ્મ પ્રાકૃતિક સંખ્યા 1 3 5 અને ... એટલે અનંત સુધી ચાલ્યા જ કરે. બીજી નોંધ આપેલી છે આપણને કે યાદીની રીતમાં પુનરાવર્તિત થતા ઘટકોને માત્ર એક જ વાર લખવામાં આવે છે. અહીંયા આગળ જોયું ઉદાહરણ આપેલું છે કે સ્કૂલ શબ્દ છે, તો સ્કૂલમાં ઓ શબ્દ રિપીટ થાય છે, તો એવું ના હોય કે ઓ 2 વાર લખવો પડે, એક વાર લખો તો પણ ચાલે. અને આડાવડી ક્રમમાં ના લખીએ ને આડાવડી લખીએ તો પણ ચાલે. નેક્સ્ટ આપણને આપેલી છે ગુણધર્મની રીત. હવે ગુણધર્મની રીતમાં શું હોય છે, અહીંયા આગળ તમને એક્ઝામ્પલ આપેલું છે v ઇઝ ઇક્વલ ટુ x જ્યાં x એ અહીંયા આગળ જે ડબલ ડોટ કરેલા છે તેને વંચાય x જ્યાં x એ અંગ્રેજી મૂળાક્ષરો પૈકીના સ્વરો, તો એને લખી શકીએ આપણે AEIOU. એટલે બેઝિકલી તમને ઇન્ફોર્મેશન શેમાં આપ્યું હોય, જે આપણે કહીએ કે સવાલના સ્વરૂપમાં આપણને આપેલી હોય એને આપણે આન્સર બનાવીને લખવાની હોય છે. અહીંયા લખેલું છે કે અંગ્રેજી મૂળાક્ષરો પૈકીના સ્વરો, તો એને આપણે લખ્યા AEIOU. એ રીતે મોસ્ટલી તમને ફ્યુચરમાં પણ તમને ગુણધર્મની રીતે જ આપેલું હશે, જેને તમારે યાદીની રીતમાં કન્વર્ટ કરવું પડશે. એક્ઝામ્પલ જોઈએ તો પહેલું એક્ઝામ્પલ આપેલું છે આપણને સમીકરણ x² + x - 2 = 0 ના ઉકેલને યાદીની રીતે લખો. અહીંયા આગળ સમીકરણ આપેલું છે આપણને x² + x - 2 = 0. આ ઇક્વેશનને આપણે સોલ્વ કરીશું એટલે આપણને x² + 2x - x - 2 = 0. અહીંયા આગળ x કોમન નીકળી જશે તો થઈ જશે x + 2. અહીંયા આગળથી -1 કોમન નીકળી જશે તો થઈ જશે x + 2 = 0. અહીંયા આગળ આપણને મળશે બે કિંમત x - 1 x + 2 = 0. તો આગળ x ની આપણને બે કિંમત મળી, x = 1 અને x = -2. આને કઈ રીતે લખવાનું કીધું છે આપણને, યાદીની રીતે. તો છગડીયા કૌંસમાં a = કરીને 1 અને -2 લખી દઈએ એટલે થઈ જાય યાદીની રીતે આપણો આન્સર થઈ જાય. બીજું એક્ઝામ્પલ આપણને આપેલું છે કે x જ્યાં x એ ધન પૂર્ણાંક સંખ્યા છે અને x² <40, એટલે 40 કરતા નાની જે x નો વર્ગ છે એની કિંમત 40 કરતા નાની હોવી જોઈએ, એને આપણે યાદીની રીતે લખવાની છે. તો અહીંયા આગળ જોઈએ કે આપણે 1 નો વર્ગ થશે 1, 2 નો વર્ગ થશે 4, 3 નો વર્ગ થશે 9, 4 નો વર્ગ થશે 16, 5 નો વર્ગ થશે 25 અને 6 નો વર્ગ થશે 36. હવે અહીંયા આગળ આપણે 7 નો વર્ગ થશે તો 49 થઈ જશે. 49 એ 40 કરતા મોટી સંખ્યા થઈ જાય,
એટલે આપણે એને લઈ શકીએ નહીં. તો અહીંયા આગળ આપણને એક્સની કિંમત કઈ મળી? એ ઇઝ ઇક્વલ ટુ એક્સની કિંમત આપણને કઈ મળી? 1 2 3 4 5 અને 6. આ થઈ ગઈ આપણી યાદીની રીત. બરાબર છે. જો આપણે એમાં 7 લખશું તો 40 કરતા મોટું થઈ જાય, એટલે એને લખી શકાય નહીં. ત્રીજું આપણને એક્ઝામ્પલ આપેલું છે કે ગણ એ આપેલો છે 1 4 9 16 25 કન્ટિન્યુ થાય છે. એને આપણે લખવાનું છે કઈ રીતે? ગુણધર્મની રીતે. હવે ગુણધર્મની રીતે લખો ત્યારે તમારે યાદ રાખવાનું કે આપણે એને ખાલી એક રીતે ના લખી શકીએ, બીજી 3-4 રીતે પણ લખી શકીએ. તો આપણે સૌથી પહેલા તો સ્ટાર્ટ તો અહીંથી જ કરવાનું કે x જ્યાં x એ પ્રાકૃતિક સંખ્યાઓનો વર્ગ. પ્રાકૃતિક સંખ્યાનો વર્ગ. અહીંયા તમે જુઓ કે પ્રાકૃતિક સંખ્યાઓના વર્ગમાં એ વધે છે. આને આપણે બીજી એ રીતે પણ લખી શકીએ કે x જ્યાં x ઇઝ ઇક્વલ ટુ n સ્ક્વેર. હવે n ની કિંમત કઈ હોય? n બિલોંગ્સ ટુ પ્રાકૃતિક સંખ્યા કેપિટલ n. આને આ રીતે પણ આપણે લખી શકીએ. ત્રીજી રીતે પણ આપણે એને લખી શકીએ કે b ઇઝ ઇક્વલ ટુ કરીને x જ્યાં x એ શૂન્યતર પૂર્ણાંક સંખ્યાનો વર્ગ. એને ગુણધર્મની રીતે આપણે એક રીતે નહીં 2-3 રીતે પણ લખી શકીએ. કોઈ પણ એક રીતે લખો તો બી તમને એક્ઝામમાં માર્ક્સ મળી જાય. બીજું એક ચોથું એક્ઝામ્પલ આપેલું છે કે ગણ 1/2 2/3 3/4 4/5 5/6 અને 6/7 ને ગુણધર્મની રીતે લખો. હવે આવું એક્ઝામ્પલ તમને આપેલું હોય તો તમારે વિચારવાનું શું કે અહીંયા આગળ ક્રમ કઈ રીતે વધે છે. હવે ઉપર જુઓ કે એક સંખ્યા આપેલી છે n અને નીચે n માં એક કિંમત એડ થાય છે. બરાબર. તો આપણું ઇક્વેશન અહીંયા બની ગયું n/n+1. હવે આપણે લખીએ કે a ઇઝ ઇક્વલ ટુ, સૌથી પહેલા તો આપણે x જ્યાં x લખવું જ પડે. x જ્યાં x ઇઝ ઇક્વલ ટુ n/n+1. હવે અહીંયા આગળ n ની કિંમત કઈ છે? n ની કિંમત લીધેલી છે પ્રાકૃતિક સંખ્યા n માંથી. અને એની કિંમત ક્યાં સુધી જાય છે? તો n ની કિંમત જાય છે ઉપરની સંખ્યા જોઈએ તો 1 2 3 4 5 અને 6 સુધી જાય છે. એક એક સંખ્યા વધે છે. હવે આપણે 7 લખી ના શકીએ કારણ કે 7 લખશું તો 7/8 વાળો પણ આન્સર આવી જાય. તો આની કિંમત થાય છે 1 લેસ ધેન ઓર ઇક્વલ ટુ n લેસ ધેન ઓર ઇક્વલ ટુ 6. બરાબર. એ રીતે આપણો આનો આન્સર થઈ ગયો. અહીંયા આગળ પાંચમું એક્ઝામ્પલ આપેલું છે કે ડાબી બાજુએ લખેલા યાદીની રીતને જમણી બાજુ લખેલા ગુણધર્મની રીતને બંનેમાંથી જોડકા આપણને આપેલું છે. અહીંયા આગળ સિમ્પલ પહેલું તો પ્રિન્સિપલ શબ્દ આપેલો છે. અહીંયા આગળ ડીમાં આપણે જોઈએ તો પ્રિન્સિપલ શબ્દના મૂળાક્ષરો રિપીટ થતો હોય માત્ર એક જ વાર લખાય એટલે અહીંયા આગળ થઈ જશે આપણો એ સાથે 1 સાથે થઈ જશે ડી. સેકન્ડ માટે જોઈએ તો અહીંયા આપેલો છે 0. અહીંયા આગળ આપણે સી માં જોઈએ તો x+1 ઇઝ ઇક્વલ ટુ 1 આપેલો છે. 1 ને સામેની સાઈડ મોકલી દઈશું તો x ઇઝ ઇક્વલ ટુ 1 - 1 થઈ જશે. તો x ની કિંમત આપણને મળશે 0. તો અહીંયા આગળ સેકન્ડ માટે આપણો થઈ જશે આન્સર સી. થર્ડ માટે જોઈએ તો થર્ડ માટે આપેલું છે 1 2 3 6 9 and 18. તો અહીંયા આગળ સિમ્પલ દેખાય છે કે અહીંયા 18 લખેલા છે તો 18 ના ભાજકો ધન પૂર્ણાંક હોવા જોઈએ. તો એ થઈ જશે એ. ચોથું આપણને આપેલું છે, ચોથું એક જ ઓપ્શન વધ્યો હવે ચોથા સાથે બી. અહીંયા આગળ આપેલું છે કે x² - 9 ઇઝ ઇક્વલ ટુ 0. હવે 9 સામેની સાઈડ થઈ જાય x² ઇઝ ઇક્વલ ટુ 9. તો એ આગળ x ની બે કિંમત મળે +or -3. તો અહીંયા આગળ +or -3 બે કિંમત આપેલી છે તો એ થઈ જશે બી સાથે.